સરહદી બનાસકાંઠા જિલ્લામાં નર્મદાની કેનાલો ભલે આવી ગઈ હોય, પરંતુ આ કેનાલો ખેડૂતો માટે જેટલી જોઈએ તેટલી ઉપયોગી થતી નથી. વાત છે થરાદ તાલુકાના કાશવી ગામ નજીક પસાર થતી દૈયપ કેનાલની. તો આ કેનાલમાં ઘણા લાંબા સમયથી ખેડૂતો પાણી છોડવાની માંગ કરી રહ્યા છે, છતાં કેનાલમાં પાણી છોડવામાં ના આવતા આજે આ વિસ્તારના અકળાયેલા ખેડૂતો થરાદ ખાતે આવેલી નર્મદાની કચેરી પર રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા અને આગામી 10 દિવસમાં જો કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતોએ હાઈકોર્ટમાં જવાની પણ ચીમકી ઉચ્ચારી છે. આ ઉપરાંત કાશવી ગામના ખેડૂતો કેનાલોના બાંધકામને લઈ પણ આક્ષેપો કર્યા હતા. ખેડૂતોએ જણાવ્યું હતું કે કાશવી માઇનોર કેનાલમાં હલકી ગુણવત્તાવાળું બાંધકામ કરવામાં આવ્યું હોવાના લીધે કેનાલમાં વારંવાર ગાબડા પડી રહ્યા છે અને તેના લીધે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ગામથી આવેલા અને દૈયપ ડિસ્ટ્રિક્ટ માઇનર 2 કાશવીની નહેરની એ માટે મેં આવ્યા. અમે આ 10 વખતથી આવ્યા હતા, નથી તો આરતીબેન સાંભળતો નથી, વાઘડીયા સાહેબ સાંભળતા નથી, બેન ચુરણ સાહેબ સાંભળતા, 10 વખત આવ્યા છો, આ એકી સાહેબો સાંભળતા નથી. અને અમારે આ માઇનર 2નું જમીનમાં પાણીથી પાઇપો નાખેલી છે, ઊંચી નાખેલી છે અને પાણી પૂગતું નથી, પાછળ ફૂટી જાય છે અને પાણીના રગડા રોજના રહે છે, પાણી આવતું નથી. આગળનો પૂરેપૂરો મોટા ભાગનો ખેતરો પડ્યા છે બધા અને પાણી આવતું મળતું નથી. અને અમારે નહેરને નીચું લેવા બાબત કોઈ છોપડો લેવલ કરો તો પાણી આવે, વગર લેવલે પાણી આવવાનું છે નહીં ક્યારે. બીજું બાકીનું કામ છે તે આજે ચકની પાઇપો છે તે ફૂટેલી નાખી છે અને બધી પાઇપો અમને અમને રખડતી પડી છે, કોઈ પણ વ્યવસ્થિત કામ નથી. અમારા ગામનું કાશીનું કામ એકદમ બેકાર કરી અને નહેરનું કામ એકદમ ગલત કામ કરેલ છે, કોઈ પણ સહી સલામત નથી, ન રેવલમાં છે અને એમને મરજી આવે એમ ના ઠોકમ ઠોક કરીને જતા રહ્યા. હવે અમારે શું કરવું, પાણી કેવી રીતનું પૂરું પાડવું અને પાણી મળતું નથી. હવે બીજું તો અમે શું કરીએ, હવે અમે આવવાના ઓટા ખો, આ લોકો કોઈ સાંભળતા નથી, ના આરતીબેન સાંભળે ના ચાલુ રાખો. અને પાણીની હૃદય આવે છે, પાણી ઓછું મળે છે મને અને કેનાલ ફૂટી જાય અને છેલ્લે સુધી પાણી પહોંચતું નથી. અને હું થાય ત્યાં ભૂંગળા પડ્યા છે એમાં મારે કાવીના કેનાલમાં પાણી નથી આવતું, એનું હવે મારે પાણી 2 વર્ષથી 3 વર્ષથી આપણે હજી પીએ છું નથી. એમ મશીન મેળલા પણ પાણી રાતે સિવાય મળતું નથી મને, એવું બધું પાણીનો પ્રોબ્લેમ છે. કોઈ તરફથી મારે ઓછું છે પછી કેનાલ મારી કાવી ને અંડરી માઇનર ઓછી થઈ જાય, બીજી મને દેશીમાં કામ નથી આવતું. ગામના 25 થી 30 ખેડૂતો દૈયપ ડિસ્ટ્રીબ્યુટરની માઇનર કેનાલ 2 ઉપર જે પાઇપો તૂટેલી છે અને જે બરાબર રીતે કામ કરેલ નથી એની રજૂઆત કરવા માટે અમે આ 10મી વખત આવ્યા છીએ. કોઈ પ્રશાસનિક અધિકારી ધ્યાન આપતો નથી, નથી નર્મદા કેનાલના અધિકારીઓ ધ્યાન આપતા, નથી કોઈ અદાલત અધિકારીઓ પણ અમારી વાતનો ધ્યાન આપતા. અમે 10-10 વખત 1 વર્ષમાં અરજીઓ કરવા છતાં પરંતુ અમને કોઈ સંતોષકારક જવાબ ખેડૂતોને મળેલ નથી. હવે ખેડૂતો હેરાન પરેશાન થઈને અમે હાઈકોર્ટમાં જવાનું વિચારી રહ્યા છીએ અને અહીંયા નર્મદા નિગમમાં 10 વખત આવી અને અમે 30-30 માણસો ભાડું ખર્ચી અને અમે આવ્યા છો પણ અમને અહીં કોઈ સંતોષકારક જવાબ પણ મળતો નથી. અમારી અરજીઓ એક સાઈડમાં ડબ્બામાં ફેંકી દે છે અને કોઈ કામગીરી એકદમ ખેડૂતને શું સમજે છે એ પણ કંઈ ખબર નથી પડતી. ખેડૂતને ખેડૂત સમજે છે કે કંઈ મૂર્ખાવું સમજે છે કે કંઈ સમજતા જ નથી, એવી પોઝિશન ખરાબ છે. એટલે આમ ઘટતું કરે અને અમારી રાડને કંઈ ખેડૂત જગતનો તાજ છે ને એની કોઈ રાડને સમજે તો સારું, બાકી અમે કોર્ટને રસ્તો હાઈકોર્ટનો દરવાજો ખટખટાવ્યો.